ખેડા જિલ્લાના કપડવંજમાં આવેલા નવા ગામ પ્રાથમિક શાળામાં શિક્ષકો તેમજ બાળકો સાથે મળીને 74મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી. મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વંદે માતરમના નારા સાથે રેલી કાઢવામાં આવી હતી. સમગ્ર ગામના વિવિધ વિસ્તારોમાં રેલી ફરીને જાગૃતતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ સાથે જ પંચાયત ઘર ઓફિસે તેમજ સાથે સાથે અલગ અલગ વિસ્તારોમાં આ રેલી ફરીને 74મા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં બાળકો વિદ્યાર્થીઓ વાલીઓને ગ્રામજનો જોડાયા હતા. ગ્રામ પંચાયતની ઓફિસ ખાતે તેમજ સરપંચ શ્રી સોનલબેનની અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રધ્વજને ફરકાવવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવાગામ પ્રાથમિક શાળા ખાતે બાળકો દ્વારા જુદા જુદા નાટકો, શેરી ગરબા સહિત અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમોનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બાળકોએ અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કરી અને નાટકો, ગરબા સહિતના કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમોનું મનોરંજન કરતા જોવા મળ્યા હતા. જેલને લઈને ગ્રામજનો પણ તાળીઓના ગડગડાટથી બાળકોને વધાવી લીધા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આમ કપડવંજ તાલુકામાં આવેલા નવાગામ ખાતે 74મા પ્રજાસત્તાક ગણતંત્ર દિવસની ભવ્યતા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સરસ મહેનત કરી અને આજના પ્રોગ્રામ ને એટલો બધો સાંસાર બનાવ્યો એ બદલ હું મારા શિક્ષકોનો પણ સર્વ ગુણ સાથે આભાર માનું છું. તેમજ જે મંચસ્થ અનુભવ કે જેમને આ પ્રોગ્રામ નિહાળ્યો, જેમને આ પ્રોગ્રામ માટે અને મારા કાયમી દાતા શ્રી સુમનભાઈ અમે જયારે પણ કહીએ ત્યારે અમારા માટે હર હંમેશ કંઈક ને કંઈક માટે તત્પર હોય છે. એ સર્વનો હું હૃદયપૂર્વક ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત. एक साथ वंदे मातरम की शुरू करेगा. शुरू कर. ધ્વજારોહણ કરવા માટે બોલાઈ ખૂબ ખૂબ આભાર. હું આ શાળામાં 1-8 વર્ષ ભણી અને મને 1-8 વર્ષ ભણવાના તમામ શિક્ષકો અત્યારે હાજર છે અને તમે મને આટલો પ્રોત્સાહન આપ્યો, ધન્યવાદ સર અને મેડમ. તમે 1-8 વર્ષમાં મને બહુ જ વધુ શીખવાડવામાં આવ્યું છે અને અત્યારે હું એક મેડિકલ ઓફિસર MD છું. હું અમદાવાદ કોલેજ કરતી હતી. અત્યારે હું મારી કોલેજ બેંગ્લોરમાં રોહી કોલેજમાં મેડિકલ ઓફિસરમાં એડમિશન લીધેલું છે અને અત્યારે હું એક MD મેડિકલ ઓફિસર છું. થેન્ક યુ સો મચ.